માર્કેટમાં જે મળે છે અને જે રીતભાત છે એ અલગ છે. આપણે મસ્ત ફ્રાય કરી સરસ મજાનું મેગી બનાવશું. ટમેટાં છે, 1 ટમેટું, થોડા લીલા વટાણા, આમાં ડુંગળી 1 છે, 2 લીલા મરચાં, લસણ અને આદુની કટકી. આમાં આપણે 1 ચમચી મરચું લીધું છે, અડધી ચમચી હળદર, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી ધાણા જીરું અને મેગી સાથે જે મસાલો આવે છે એના 2 પાઉચ છે. હવે આપણે આ ફ્રાઈંગ પાન લીધું છે, એની અંદર આપણે 2 ચમચી તેલ નાખીશું. તેલ આવી ગયું છે, આપણે થોડું જીરું નાખીશું, ચપટી હિંગ નાખીશું, ટમેટા થોડા નાખીશું. તેલ છૂટું ન પડે ત્યાં સુધી આપણે હલાવતા રહીશું. હવે આમાં આદુ, મરચાં, લસણ ઝીણું કટિંગ કરેલું છે એ નાખી દઈશું. તમામ મસાલા નાખી દઈશું. થોડી વાર મસાલાને પાકવા દઈએ. હવે લીલા વટાણા આ બહુ નાખવા જરૂરી છે, ગાજર બી નાખી શકાય. પૌષ્ટિક મેગી બનશે. હવે આમાં આપણે મેગી નાખી દઈશું. 1-1.25 ગ્લાસ જેવું પાણી રેડવું પડશે, એટલે મેગી, મટર ચડી જાય. મેગી બિલકુલ મેગી નૂડલ્સ ચડી જવા જોઈએ. પાણી પણ બહુ રાખવાનું નહીં, બહુ ઓછું પણ નહીં, ભાવે એવું મીડિયમ રાખવાનું. આવી કન્સિસ્ટન્સી રાખવાની છે. આ મેગી થઈ ગઈ, ગેસ બંધ કરીશું. થેન્ક યુ.